हेलो फ्रेंड, जय श्री कृष्ण, सीताराम। आज आपने बाजार जेवी टेस्टी पावभाजी बनाववाना छीए, जे बनाववामां खूब ज इजी है और कुकर में जल्दी थी बनी जशे। तो चलो एने बनावीए। एना माटे जोशे फ्लावर, 2 રીંગણ लीधा है, 2 बटेका है, 3 टमेटा है, थोड़ुंक बीट है और 2 डूंगળી है और वटाणा है। आ बधाने आपणे थोड़ुंक झीणुं कट करी लेवानुं छे। तमे थोड़ुंक मीडियम साइज कट करशो तो पण चालशे। ત્યાર પછી આપણે કુકરમાં 2-3 પાવડા જેટલું તેલ નાખશું। 3 પાવડા તો નાખવાનું જ છે, તમારે ઓછું નાખવું હોય તો પણ ચાલશે અને બટર નાખવું હોય તો પણ ચાલશે। ત્યાર પછી તેમાં આપણે નાખીશું જે ખડા મસાલા જે છે આપણા, જે તમાલપત્ર છે, લાલ સૂકા મરચાં છે અને જીરું છે અને રાઈ છે થોડીક છે, જરાક જ નાખવાની છે। ત્યાર પછી તેમાં આપણે જે શાકભાજી છે એ બધા એમાં નાખી દેવાના છે। જો વટાણા તમારા ફ્રીઝર હોય તો એ નાખવાના, આમાં નાખવાના નથી, કેમ કે એનો રંગ એ તો જલ્દીથી બોઇલ કરેલા જ હોય છે, એટલે જે કાચા વટાણા હોય તો જ તમે કુકરમાં નાખજો। હવે એકદમ મિક્સ કરી લેવાનું છે। મિક્સ થઈ ગયા પછી એમાં થોડુંક આપણે તેલમાં સાતળવા દેવાનું છે। ત્યાર પછી એમાં આપણે ટમેટાં એડ કરીશું, જે ઝીણા ઝીણા સમારી લીધા છે ટમેટાં, એ પણ એડ કરી દઈશું। અને જે બીટ જે છે એ આપણે થોડુંક ખમણેલું છે, એ બીટથી છે શાક એકદમ હેલ્ધી પણ છે બીટ, અને પ્લસ એનો રંગ જે છે ભાજીનો રંગ એ ખૂબ જ સરસ આવશે। એટલે બીટ મેં એમાં એટલા માટે નાખેલું છે કેમ કે જે કાશ્મીરી મરચું જે નાખીએ છીએ ને, જ્યારે એવો કલર આવે છે એ બીટથી કલર આવી જશે। ત્યાર પછી તેમાં થોડુંક હલ્દી પાવડર, પછી થોડુંક લાલ મરચું પાવડર અને આ બધા મસાલામાં એડ કરવાના છે। અને થોડુંક સ્વાદ અનુસાર ધાણા જીરું અને મીઠું જે છે એ પણ એમાં એડ કરી દેવાનું છે। હવે આ મસાલા બધા નાખી દીધા છે તો સારી રીતે મિક્સ થઈ ગયું છે। જો એકદમ કલર કેટલો સરસ આવે છે, કેમ કે બીટ છે ને એટલે લાલ મરચું અને બીટ એટલે કલર બહુ સરસ આવશે। પછી તેમાં થોડુંક 2 કપ જેટલું પાણી નાખવાનું છે। પાણી બહુ ઝાઝું નથી નાખવાનું, જો એટલું જ પાણી નાખવાનું છે। તમને અંદાજો આવી જવો જોઈએ કે શાકભાજી જે છે એટલું થોડુંક પાણી, એટલે 2 કપ જેટલું નાખવાનું છે અને કુકર દેવાનું છે। 1-2 સીટી થશે એટલે તરત જ થઈ જશે, કદાચ 1 સીટીમાં જ થઈ જશે। જો આપણું શાકભાજી જે છે એકદમ સરસ થઈ ગયા છે। હવે એને આપણે જોઈ લઈશું, જો જોઈ લીધું છે એટલે થઈ ગયા છે। અને હવે એને જે આપણી પાસે મેસરનું મશીન હોય તો એનાથી કરી શકો છો મેશ, અથવા તો તમારી પાસે ન હોય તો લોટો છે, ગ્લાસ છે, એનાથી પણ તમે મેશ કરી શકો છો। હવે એકદમ મેશ કરી લેવાનું છે। જો તમારે શાકભાજી થોડાક અચકચરા રાખવા હોય તો તમે થોડુંક ઓછું મેશ કરજો, અને એકદમ કરવું હોય તો વધારે મેશ કરી દેવાનું છે। જો એકદમ મેશ થઈ ગઈ છે। હવે આપણે થોડુંક આમાં તડકો લગાવવા માટે થોડુંક તેલ મૂકશું, જે મેં 1 પાવડો જેટલું તેલ એમાં મૂક્યું છે। અને એમાં લસણની પેસ્ટ, જે લસણની ચટણી આપણે કહીએ છીએ ને, એ બનાવેલી છે અને એને આપણે એમાં સાતળીશું। એકદમ સતળાઈ ગઈ છે। હવે એમાં નાખીશું ભાજી। એનો જે જ્યારે તમે લસણથી આમાં તડકો લગાવશો તો બહુ જ એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ, મીન્સ એકદમ મસ્ત સુગંધ આવશે કે બાજુવાળાને ખબર પડશે કે આ ભાજી બને છે। એને એકદમ મસ્ત ભાજીનો રંગ થઈ ગયો છે, જો કેટલી મસ્ત લાગે છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી જ બનશે। તો હવે એમાં થોડુંક આપણે લીંબુ નાખીશું, અને એકદમ લીંબુથી પણ એ થોડી ખટાશ આવી જશે। આમાં ગરમ મસાલો થોડોક નાખીશું, કેમ કે ગરમ મસાલાનો ટેસ્ટ આવવો તો જોઈએ ને થોડોક, એટલે ગરમ મસાલો પણ એડ કરી દીધો છે અને એકદમ મિક્સ કરી લીધું છે। આપણી આ ભાજી રેડી થઈ ગઈ છે। તો હવે એમાં ધનિયા ભાજી પણ થોડીક રાખી તો જોશે જ, એટલે આપણી ભાજી રેડી છે। હવે તવા ઉપર આપણે જે બ્રેડ છે એને શેકીશું, પાવને। તો પાવને મેં વચ્ચેથી કટ કરી લીધા છે। અને ત્યાર પછી આપણે થોડુંક બટર લઈશું, મેં અમૂલ બટર લીધું છે, અને એ બટરના જે મેં છે પીસ કરી લીધા છે નાના નાના, અને આ પીસ જે જો મેં મીડિયમ સાઇઝ પીસ કરી લીધા છે, એટલે એમાંથી 2 પીસ હું તવા ઉપર નાખીશ। અને ત્યાર પછી હું એમાં થોડી ચટણી નાખીશ। તમે ભાજી પણ નાખીને મસાલાવાળા પાઉં બનાવી શકો છો, પણ મેં થોડુંક મરચું નાખીને બનાવ્યા છે અને થોડાક વધારે સ્પાઇસી બન્યા છે, એટલે હું બીજું પાઉં પણ આની સાથે એડ કરી દઈશ। એટલે બીજું પાઉં છે એ 1 પાઉંમાંથી બીજું પાઉં પણ થઈ જશે। અને 2 પાઉંને હું અલગથી શેકી લઈશ મસ્તીના 2 સાઈડથી બટરથી, અને જે છે એ એકદમ મસ્ત થઈ જશે પાઉં। અને જો એ પાઉં રેડી થઈ ગયા છે આપણા મસ્તીના, અને આપણી આ ભાજીની ડીશ તૈયાર થઈ ગઈ છે। કેટલી મસ્ત લાગે છે, જો પાઉં છે અને સલાડ છે, લીંબુ છે અને ભાજી છે, ભાજીમાં વચ્ચે બટર નાખી દો અને ખાવાની જે કંઈ મજા આવે એ તો કંઈ અલગ જ આવશે। તો તમે પણ ટેસ્ટ કરજો અને આ રીતે બનાવજો, બહુ જ મસ્ત બનશે। તો મને તો બહુ મજા આવી, હું જલ્દીથી ખાવા માગું છું। તો આ મારી રેસીપી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।